वंदे श्री हरि कृष्ण राज चरणम् सर्वेश्वरं स्वामिनं मायापुरुषप्रेरकं कलिमल प्रक्षालकं शान्तिदं श्रीशं चाक्षरनायकं सुखकरं दुःखार्णवोद्वारकं वन्दे कारणकारणं वृषसुतं मुक्तिप्रदं धामदं वन्दे मुक्तमुनीन्द्रपादकमलं सद्वृन्दचूडामणिं आधारं च हरिप्रियं मुनिवरं वैकुण्ठदासं तथा श्रीनारायणसंज्ञकं च करुणा धामप्रशान्तिप्रदं वन्दे श्रीनन्दकिशोरस्वामिचरणम् श्रीपञ्चसेवाव्रतम् श्रीपञ्चसेवाव्रतम् श्रीपञ्चसेवाव्रतम्। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। श्री सद्गुरुदेव की जय। विक्रम संवत 2076 अधिक आसवद पंचमी तारीख 7/10/2020 बुधवार। श्री मुक्त मुनि चरितम पार्ट 4 लोयाधाम न्यू जर्सी। घेरे बैठा लाभ ले रहेला सर्वे भक्त जनों ने मारा प्रेम थी जय स्वामीनारायण। आपने सदगुरु श्री प्रेमानंद स्वामी रचित पदना माध्यम थी आपने एवा परम भागवत महापुरुष ने समझवानो प्रयत्न चाली रही हो तो एम आपणे बे कड़ी सुधी जोयुं तुं के स्वामी एम कहे छे के एवा संत उपर महाराज रीजे छे के जेनामां काम न होय, क्रोध न होय, लोभ न होय, सोनू ने धूल सम करी जाणता होय, जेने भगवान विना बीजो घाट न थतो होय, जेने क्यारे द्रव्य होय, कोई नारी होय, एमां क्यारे लोभायमान न थया होय, एना उपर महाराज रीझे छे अने एने जे सत्शास्त्रो बिरदावे छे एना ज सत्शास्त्रो गुण गाय छे। आपणे जे परम भागवत महामुनिनी वात करवा जई रह्या छे आजे
એ પ્રેમાનંદ સ્વામી રચિત ત્રીજી કડી દ્વારા. સ્વામી એમ કહે છે, એ પરમ ભાગવત મહામુનિ કેવા હતા? તો કહે છે, બ્રહ્મ વિદ્યા જેને દ્રઢ કરી સાધી, પિંડ બ્રહ્માંડની તજી રે ઉપાધિ, હારે ભૂત પ્રાણી તણા હિતકારી રે. સ્વામી કહે છે, એ પરમ ભાગવત મહામુનિ કેવા હતા કે જેમણે બ્રહ્મ વિદ્યા જેને દ્રઢ કરી સાંધી. જેણે બ્રહ્મ વિદ્યા અતિ દ્રઢ કરીને સાંધી છે એ પરમ ભાગવત મહામુનિ, એમનું જીવન વિદ્યા સદાચાર સદગુણયુક્ત હતું. હંમેશા એમના મુખેથી બ્રહ્મ વિદ્યા અસ્ખલિત પ્રવાહરૂપે વહેતી હતી. કારણ કે એ પરમ ભાગવત મહામુનિ જાણતા હતા કે સદવિદ્યા સમાન કોઈ પવિત્ર વિદ્યા નથી. ગુણાતીતાનંદ સ્વામી કહે છે ને કે ભણવા જેવી તો એક બ્રહ્મ વિદ્યા છે. સ્વામી કહે કે ભણવા જેવી તો એક બ્રહ્મ વિદ્યા છે. તેથી ગીતામાં ભગવાન કહે છે, નહિ જ્ઞાનેન સદૃશમ પવિત્રમિય વિદ્યતે. અર્થાત આ લોકમાં જ્ઞાન સમાન કોઈ પવિત્ર વસ્તુ નથી. જ્ઞાન અર્થાત સદવિદ્યાનું જ્ઞાન, સદવિદ્યાનું જ્ઞાન. આમ વિદ્યા બે પ્રકારની હોય છે. કેટલા પ્રકારની? બે પ્રકારની. એક તો અસદવિદ્યા અને બીજી સદવિદ્યા. અસદવિદ્યા કોને કહેવાય? તો જે વિદ્યા દ્રઢ કરવાથી કામણ ટુમણ દ્યુત મંત્રમાં પ્રતીતિ આવે, કે લૌકિક સુખ મેળવવા માટે જે મોક્ષની વિદ્યા હોય એ છોડી દઈએ, અને પાપાચાર વિદ્યા મેળવે, એને કઈ વિદ્યા કહેવાય? અસદવિદ્યા. જે પાપાચાર કરાવે, જે ભગવાનનો માર્ગ ન બતાવે, માત્ર ને માત્ર કામણ ટુમણ કરીને મંત્રમાં પ્રતીતિ લાવી દે, એવી જે કોઈ વિદ્યા હોય એ કઈ કહેવાય? બધી અસદવિદ્યા કહેવાય. એનાથી વિપરીત છે સદવિદ્યા. સદવિદ્યા એને કહેવાય કે જે વિદ્યા દ્રઢ કરવાથી માયા પ્રેરિત જે દોષ હોય એને દૂર કરી શકીએ. એ વિદ્યા આપણે ભણીએ ને તો માયાના જેટલા આપણે ઘાટ થતા હોય ને, તો વિદ્યા શીખીએ તો આપણે માયાના દોષને દૂર કરી શકીએ એવી વિદ્યા હોય. આત્મામાં પરબ્રહ્મ દ્રઢ થાય એ વિદ્યાથી, અને મોક્ષ વિદ્યા મેળવી અને પુણ્યકર્મ થાય અને પરબ્રહ્મની પ્રાપ્તિ થાય તે કઈ વિદ્યા કહેવાય? સદવિદ્યા કહેવાય. જે પાપાચારી પ્રવૃત્તિ કરાવે એ અસદવિદ્યા છે, જે પુણ્યશાળી કરાવે, જે પરબ્રહ્મ ભેટાડે, જે મુક્તિ અપાવે, કઈ છે? સદવિદ્યા. એટલે આપણે બહુ વિચારી રાખવું કે આપણે ભગવાનને માર્ગે ચાલ્યા છીએ તો મેં જે વિદ્યા મેળવી છે કે વિદ્યા મેળવી રહ્યો છું તે પરબ્રહ્મથી દૂર તો નથી કરતી ને, એ મહાપુરુષથી તો મને દૂર નથી કરતી ને, મારાથી કોઈ એવું કોઈ કર્મ પાપીયુક્ત તો નથી થતું ને. એ બધું આપણે ધ્યાન રાખવું જોઈએ. કારણ કે મુમુક્ષુ તો જાગતો હોય, અને જે જાગતો હોય એ જ મુમુક્ષુ હોય, અને જે જાગતો હોય ને એ જ ભગવાનને અને સત્પુરુષને રાજી કરી શકે છે. એટલે સાવધાન આપણે રહેવું પડે, પડે પડે મોક્ષના માર્ગમાં સાવધાન રહેવું પડે આપણે. એટલે જે વિદ્યા અર્જિત કરવાથી ભગવાન અને મહાપુરુષ દૂર થાય ને તે વિદ્યા ત્યજી દેવી આપણે. એ વિદ્યાને ક્યારેય આપણે ભણવી નહીં. કારણ કે મહાભારતમાં કહે છે, નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુહુ,
કે વિદ્યા જેવી કોઈ આંખ નથી, સદવિદ્યા જેવી કોઈ આંખ નથી. તમારી પાસે જ્ઞાન જ ન હોય, તમારી પાસે વિદ્યા જ ન હોય તો તમે કોઈ કાર્ય કરી શકો? એક સામાન્ય રીતે શાકનું નોલેજ ન હોય, શાક રીતે કઈ શાક કઈ રીતે બનાવવું છે તો તમે કરી શકો? ના કરી શકો. કોઈ પણ હોય, આપણે પણ, હું પણ આવી ગયો, આપણે બધા જ ભગવાનના એક રાહી છીએ. આપણે મોક્ષના માર્ગમાં ચાલનાર એક રાહી છીએ. જો એક સામાન્ય એ વસ્તુ કરી હોય તો પણ એનું જ્ઞાન જોઈએ. જ્ઞાન વગર કોઈ કાર્ય થતું નથી. જ્ઞાન એ આપણા ચક્ષુ છે. તો કહે છે નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુઃ, કે વિદ્યા જેવી કોઈ આંખ નથી. અને જે વિદ્યા મુક્તિ આપણને એ જ વિદ્યા સાચી. એટલે ઉપનિષદમાં કહે છે ને સા વિદ્યા યા વિમુક્તયે, તે જ વિદ્યા સાચી છે જે મુક્તિ અપાવે છે. તે જ વિદ્યા સાચી જે મુક્તિ અપાવે, ભક્તિ અપાવે, ભોગ આપે, ક્ષણિક સુખ આપે. એ બધી કેવી વિદ્યા છે? અસરદ વિદ્યા. એ ભગવાનની પ્રાપ્તિ નથી કરાવતી આપણને, ભગવાનની પ્રાપ્તિ નથી કરાવતી. કારણ કે વિદ્યા એ આપણું આભૂષણ છે. ભૂષણાનામ અપી ભૂષણમ વિનયો વિદ્યા ચ, આભૂષણોનું પણ આભૂષણ શું છે? વિનયો વિદ્યા છે, વિનય અને વિદ્યા છે. આપણું આભૂષણ કયું? વિદ્યા. આપણને મુક્તિ કોણ આપે? સદવિદ્યા. આપણી આંખ શું છે? તો વિદ્યા. વિદ્યા વિના કંઈ પણ થતું નથી. સ્વામી એમ કહે છે કે બ્રહ્મ વિદ્યા જેને દ્રઢ કરી સાંધી, એ મહામુનિ કેવા હતા? એને બધી જ વિદ્યા હસ્તકમળ બતાવી. માટે આપણે પણ જે મુક્તિ યુક્ત વિદ્યા હોય ને એને જ પ્રાપ્ત કરવી. જે મુક્તિ ન અપાવે ને એ વિદ્યા ક્યારે પ્રાપ્ત ન કરવી. હા, એવું નહીં પછી કોલેજ જતા હોય, સ્કૂલ જતા હોય, પછી છોકરા એમ કહે કે આ ભગવાનના માર્ગમાં વિઘ્ન છે વિદ્યા, અને કથામાં આવ્યું હતું કે આ વિદ્યા ન ભણવી અને છોડી દેવી. એ વિદ્યા તો ભણવું પડે, સંસારમાં રહીએ છીએ એટલે કામ કરવું પડે, એ વિદ્યા લેવી પણ પડે, અને પણ એ વિદ્યા ગ્રહણ કરવી પડે, ઘર ચલાવવું પડે, એ કરવું પડે. પરંતુ આ જીવની વાત ચાલે છે. આ જીવની વિદ્યા પાછી એક આખી અલગ હોય. એ તો આજીવિકાની બધી વિદ્યા છે, કરવી પડે અને કરવી જોઈએ. પરંતુ આ જીવને જે મુક્તિ અપાવે, જીવને જે પરબ્રહ્મ ભેટાળે, કઈ છે? બ્રહ્મ વિદ્યા, સદવિદ્યા. એટલે મુક્તિયુક્ત જે વિદ્યા હોય ને એ પ્રાપ્ત કરવી અને દ્રઢ કરીને જીવનમાં ઉતારવી અને અનુભવવી. આપણે જે સ્વામીના ચરિત્રમાળામાં જ્યારે આનંદ લેશું ને ત્યારે આપણને ખ્યાલ આવશે કે એ મહામુનિ પરમ ભાગવત સંત કેવા વિદ્યાવાન હતા, પ્રજ્ઞાવાન હતા અને અનુભવી હતા, બ્રહ્મરસના ભોગી હતા. એ જેમણે સર્વશાસ્ત્રમાંથી નિચોડ કાઢીને પરબ્રહ્મને સિદ્ધ કર્યા. સિદ્ધ એટલે અનુભવ સાથેનું જ્ઞાન હોય, ખાલી શાબ્દિક જ્ઞાન નહીં. ઘણા હોય છે ને શાબ્દિક નોલેજવાળા, તમારે એક અર્થના તો, એક શબ્દના તો અનેક અર્થ કરે એવા વિદ્યાવાન હોય. તમે કાશીમાં જાઓ, સાઉથમાં જાઓ, વૃંદાવનમાં જાઓ તો ઘણા બધા તમને મળશે કે એક શબ્દના તો ઘણા અર્થ કરી દે. આમ વિદ્યા તો એમને જીવવામાં રમતી હોય, જીવવામાં રમતી હોય. વિદ્યાનું આખું સ્વરૂપ કહેવાય કે ન્યાયશાસ્ત્રનું સ્વરૂપ જોવું છે તો આ પંડિતજીને મળો, વેદાંતશાસ્ત્રનું સ્વરૂપ જોવું છે તો આ પંડિતજીને મળો, સાંખ્યશાસ્ત્રનું સ્વરૂપ જોવું છે તો આ પંડિતને મળો, યોગશાસ્ત્રનું સ્વરૂપ જોવું છે તો આ પંડિતને મળો, વ્યાકરણશાસ્ત્રનું સ્વરૂપ જોવું છે તો આને જુઓ, પાણીની જોવા છે, સાક્ષાત પાણીનીનો અવતાર છે, સાક્ષાત કણાદ મુનિનો અવતાર છે, સાક્ષાત ગૌતમ ઋષિનો અવતાર છે,
અવતાર છે, ગૌતમ ઋષિ જેવું બધું જ્ઞાન છે, પરંતુ એ વ્યક્તિને કેવું છે? જીહવાગ્રહ છે પરંતુ હૃદયસ્થ અનુભવયુક્ત નથી. જો અનુભવયુક્ત હોય તો એનાથી કલ્યાણ થવા જોઈએ ને, જીવના કલ્યાણ થવા જોઈએ ને. તો કલ્યાણ કેમ નથી થતા? કારણ કે બ્રહ્મવિદ્યા એ જે વિદ્યા છે ને એને સાંધી છે, પરંતુ કેવી છે? આજીવિકાની વિદ્યા છે. એટલા માટે પરંતુ આપણે જે પરમ ભાગવત મહામુનિની વાત કરવાના છીએ એવા નથી. એ તો જ્યારે એના ઉપર આપણે ચર્ચા કરીશું ને ત્યારે ખ્યાલ આવશે કે એને પરબ્રહ્મ કઈ રીતે સિદ્ધ કર્યા છે. અને બધું જ જ્ઞાન કેવું હતું એ પરમ ભાગવત મહામુનિને? અનુભવ યુક્ત હતું, જાણેલું હતું, માણેલું હતું. એટલા માટે સ્વામી કહે છે એ પરમ ભાગવત મહામુનિ બ્રહ્મ વિદ્યા જેને દ્રઢ કરી સાંધી, એને બ્રહ્મ વિદ્યા દ્રઢ કરી હતી અને સામે દેખાતી હતી અને એ અનુભવતા હતા. માટે કહે છે સ્વામી કે બ્રહ્મ વિદ્યા જેને દ્રઢ કરી સાંધી. આગળ કહે છે પિંડ બ્રહ્માંડથી તજી રે ઉપાધિ, કે જેમણે પિંડ બ્રહ્માંડની ઉપાધિ તજી દીધી છે. આધિ વ્યાધિ ઉપાધિ રહેતે તેવા સંતની બલિહારી રે. એ પરમ ભાગવત મહામુનિ આધિથી પર છે, વ્યાધિથી પર છે, ઉપાધિથી પર છે. એને ક્યારેક કોઈ પ્રકારની આધિ કે વ્યાધિ કે ઉપાધિમાં વિચલિત નથી થયા. શારીરિક હોય, માનસિક હોય કે કુદરતી કોઈ પણ પ્રકારની ઉપાધિઓ હોય, પણ એ પરમ ભાગવત મહામુને વિચલિત નથી કરી શક્યા. માત્ર ને માત્ર પરબ્રહ્મા જ નિમગ્ન રહેનારા એવાની વાત સ્વામી કહે છે કે એવા સંતને બલિહારી રે. મહારાજ કહે છે ને કે આવા જે સંત હોય ને એ તો બધું રૂડું કરી રાખે. વતનામૃત મહારાજ કે અતિશય જે મોટા સમર્થ પુરુષ હોય તે જે દેશમાં રહેતા હોય તેને પ્રતાપે કરીને ભૂંડો દેશ હોય, ભૂંડો કાળ હોય કે ભૂંડી ક્રિયા હોય તે સર્વે સારા થઈ જાય છે. ગરડા પ્રથમ 59. શું કે મહારાજ? કે અતિશય જે મોટા સમર્થ પુરુષ હોય તે જે દેશમાં રહેતા હોય તેને પ્રતાપે કરીને ભૂંડો દેશ હોય, ભૂંડો કાળ હોય, ભૂંડી ક્રિયા હોય તે સર્વે સારા થઈ જાય છે. સારા થઈ જાય એટલા માટે જો એવા સત્પુરુષ હોય ને તો બધું રૂડું થઈ જાય, બધું રૂડું થઈ જાય. મહારાજ કહે છે એને કોઈ પ્રકારની ઉપાધિ નડતી નથી. કારણ કે જેના યોગ કરીને દેશ કાળ ક્રિયા જો રૂડું થઈ જાય તો એને ઉપાધિ નડે કોઈ દિવસ? નડે? કોઈ દી જિંદગીમાં નડે? ક્યારે? એટલે ક્યારે જિંદગીમાં નડે? ક્યારે નડે? કારણ કે એ પરમ ભાગવત મહાસંત હોય ને એ શરીર એવા હોય, બહુ શરીર હોય. કારણ કે એ છે ને એને કોઈ પ્રકારનો ઘાટ તો થતો ના હોય. માટે મહારાજ કે જે એવા શૂરી જે ભગવાનના દ્રઢ ભક્ત હોય ને તેને તો પ્રેંડ બ્રહ્માંડ સંબંધી કોઈ જાતનો ઘાટ ન થાય. ગરડા મધ્ય 22માં મહારાજ કે નરસેનાનું, મહારાજ કે એવા જે ભગવાનના દ્રઢ ભક્ત હોય તેને તો પિંડ બ્રહ્માંડ સંબંધી કોઈ જાતનો ઘાટ ન થાય. તો પિંડ બ્રહ્માંડ સંબંધી કોઈ જાતનો ઘાટ ન થતો હોય તેના આધિ વ્યાધિ ઉપાધિ કંઈ નડે? ન નડે. એમને તો કેવું લાગે? બહુ વસમું લાગે. એને કોઈ પણ ઘાટ થાય ને તો કેવો વસમું લાગે? તો મહારાજ વતનામૃતમાં કહે છે કે નિશાનને ઠેકાણે તો ભગવાનનું ધામ છે. એ પરમ ભાગવત મહામુનિને લક્ષ્ય શું હોય? ભગવાનની મૂર્તિ. અને રાજાના શૂરવીરને ઠેકાણે તો ભગવાનના દ્રઢ ભક્ત છે. તેને તો આ સંસારને વિશે માન થાવો અથવા અપમાન થાવો, દેહને સુખ થાવો અથવા દુઃખ થાવો, શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો,
પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી જે આપણે આટલું દુઃખ થશે કે આપણે આટલું સુખ થશે એ બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહ કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે પણ વચમાં ક્યાંય લોભાવો નથી એ પરમ ભાગવત મહામુનિ એવો દ્રઢ નિશ્ચય હોય છે અમે તો પરબ્રહ્મના છીએ એનું લક્ષ્ય હોય છે મૂર્તિ હોય છે એને કારણે એને કોઈ પ્રકારના સુખ દુઃખ અડતા નથી આધિ વ્યાધિ ઉપાધિ નડતી નથી એનાથી પર હોય છે એટલે સ્વામી કહે છે કે આવા જે પરમ ભાગવત મહામુનિ છે ને એ પિંડ પ્રમાણથી પર હોય છે તજીરે ઉપાધિ એને ઉપાધિ નડતી નથી નડતી જો એ પરમ ભાગવત મહામુનિના ચરિત્ર સાંભળવાથી આપણું મન શાંત થતું હોય હૃદયમાં શીતળતા અનુભવાતી હોય તો એમને તો કંઈ જોવાનું જ નહીં એ હોય ખાલી સામાન્ય રીતે આપણે વિચારીએ ને તો પણ ના હોય એ તો બધાથી પર હોય બધાથી પર હોય જેને લઈને દેશ કાળ ક્રિયા બધું રૂડું થઈ જતું હોય જેને લઈને જીવ કુસંગીમાંથી સત્સંગી થઈ જતો હોય જેને જોઈને ક્રોધી નિરક્રોધી થઈ જતો હોય તો એ પરમ ભાગવત મહામુનિ કેવા બ્રહ્મરસના ભોગી હશે એને પિંડ બ્રહ્માંડની કંઈ પણ વસ્તુ નથી દેખાતી કોઈ ઉપાધિ જ નથી દેખાતી એને ઉપાધિ હોય ને તો એ શું દેખાય ખબર સુખદ દેખાય કારણ કે એને પરબ્રહ્મ સિવાય બીજું કંઈ દેખાતું જ ના હોય એ એમાં જ એટલા બધા તલ્લીન હોય ને તો એને બીજે ક્યાંય જોવાનો અવસર જ નથી મળતો એટલા માટે સ્વામી કહે છે પિંડ બ્રહ્માંડથી તજીરે ઉપાધિ આગળ કહે છે હારે ભૂત પ્રાણી તણા હિતકારી રે સ્વામી કહે છે એ પરમ ભાગવત મહામુનિ કેવા હતા સર્વ જીવના હિતકારી હતા ગમે તેટલું અપમાન થાય ગમે તેટલો તિરસ્કાર કરવામાં આવે છતાં સર્વ જીવ પ્રાણી માત્રનું હિત કરતા કારણ કે એવા સંત છે ને એ જ જગતના આધાર રૂપ છે વચનામૃતમાં મહારાજ કહે છે એ સંત તો સર્વ જગતના આધાર રૂપ છે પ્રથમનું 27મું અને એવા જે સંત જગતના આધાર રૂપ છે એનામાં દ્રઢ પ્રીતિ કરવાથી શું થાય છે આપણને આત્મદર્શન થાય છે આપણને આપણા આત્માનું દર્શન થાય છે સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન છે અને સત્પુરુષનો મહિમા જાણ્યાનું પણ એ જ સાધન છે અને પરમેશ્વરનું સાક્ષાત દર્શન થવાનું પણ એ જ સાધન છે વર્તાલ 11 મહારાજ કે એવા જે સંત જગતના આધાર રૂપ છે અને એવા સંતમાં જો દ્રઢ પ્રીતિ કરી રાખી હોય તો આત્મદર્શન થાય છે એટલું નહીં પરમેશ્વરનું સાક્ષાત દર્શન પણ એવાના દર્શન કરવાથી થાય છે એવાની વાત કરે છે સ્વામી કે એ પરમ ભગત મહામુનિ કેવા છે પરમ હિતકારી છે એને બધું જ આવડતું હોય બધું જ આવડતું અપમાન સહન કરતા પણ આવડતું હોય તિરસ્કાર પણ સહી લેતા હોય માન પચાવતા પણ આવડતું હોય કોઈ જીવને ભગવાન તરફ લેજો એ પણ બધું આવડતું હોય ગમે એટલો જીવ એનું અપમાન કરી નાખે તો એનું સામું જોવે નહીં એ કોઈ દિવસ કોઈના દોષ ના જોવે ના જોવે ગમે એટલી ભૂલ કરી હોય તોય ના જોવે એટલા માટે આવા જે મહામુનિ હોય ને આપણે એને સવારે નિત્ય વંદન કરવા જોઈએ કે એવા અમારામાં ગુણ આવજો હે ભગવાન અમને એમના જેવા ગુણ આપજો સમાજમાં હિતકાર્ય થતા જ હોય છે નહીં કરતા ઘણા બધા હિતકાર્ય કરતા હોય છે તમને કહું હમણાં તાજેતરની ઘટના
एक साव सामान्य स्थिति ना भाई सुरेंद्रनगर में रहता था। एमनु नाम छे हनीफ भाई वढवाणना छे। अने ये सुरेंद्रनगर एसटी डेपो में कंडक्टर तरीके फरज बजावता था। हमणा ताजेतरनी ज वात छे, बे महीनानी। ए एसटी डेपो में कंडक्टर तरीके फरज बजाई रह्या हता। હવે જે કંડક્ટરનું કામ કરતા હોય એની આવક કેટલી હોય? નહીં વધે જેવી જોઈએ, એટલે મર્યાદિત આવક હતી। અને ઘરે બે દીકરા અને એક દીકરી, એની જવાબદારી તો હોય ને, બે છોકરાને ભણાવવા, છોકરીને ભણાવી, ઘર પરિવાર ચલાવવું, એમાં પાછો કોવિડ। તો મર્યાદિત આવક, બે દીકરા એક દીકરીની જવાબદારી, આવી પરિસ્થિતિ હતી। છતાં પણ એને કંઈક એવું કાર્ય કરવાની ઈચ્છા થઈ કે મારે સમાજનું હિત કરવું છે। આપણે એ જોવા પ્રયત્ન કરીએ છીએ, એક સામાન્ય જીવ હોય તો પણ જો દૈવી જીવ હોય, એ હિત કરતા એને આવડતું હોય, એની વાત કરીએ છીએ। તો એમણે એક ઈચ્છા થઈ કે મારે સેવા કરવી છે, મારે સમાજનું હિત કરવું છે। એટલે જે સુરેન્દ્રનગરથી અમદાવાદની જે રૂટ બસ હોય ને, સુરેન્દ્રથી અમદાવાદ જતી હોય, એ રૂટની બસમાં કંડક્ટર તરીકેને ફરજ બજાવતા હતા। બપોરે 1 વાગ્યાથી સુરેન્દ્રનગરથી બસ રવાના થાય અને સાંજના 7 વાગે પરત આવે। કેટલા વાગે? બપોરે 1 વાગે નીકળે અને સાંજે 7 વાગે પરત આવે। એમાં એને ઉનાળામાં વિચાર આવ્યો હતો। એને ઉનાળામાં બેઠા બેઠા એક એવો વિચાર આવ્યો કે મને જો આવા આકરા તાપમાં તરસ લાગે છે તો બસના મુસાફરોને તો લાગતી જ હોય ને। હવે આવો વિચાર કોને આવે જેને હિત કરવાનું થાય એને? હે, નકર કંડક્ટરને સીટે બેસવા માટે બરાબર ન હોય, કારણ કે બસ ફૂલ ભરાય છે ને, કારણ કે ઘણી બધી આઈટમો ભરાયેલી હોય અંદર, કંડક્ટરને બેસવાની જગ્યા પણ ન હોય। પણ એવા કોઈ હોય ઇથેચ્છું તો પોતાની જગ્યા ખાલી કરીને પણ વ્યક્તિઓને બેસાડી દેતા હોય છે। એ માઇલના આ પણ એક એવા કંડક્ટર હતા। એટલે એને વિચાર એવો કે મને જો આ આકરા તાપમાં તરસ લાગે છે તો આ બસના મુસાફરોને પણ તરસ લાગતી જ હશે। કેવું વિચાર આવ્યો, વિચાર તો કરો। આમાંથી આપણે શીખવાનું છે, આ વ્યક્તિ હજી અહીંયા છે હાલમાં, મુસાફરોને પણ તરસ લાગતી હશે, એમાં પણ આ નાના બાળકો, એને તો કેટલી તરસ લાગતી હશે। અને આ તાપ, સ્કૂલથી છૂટતા હોય, બોટલમાં પાણી હોય નહીં, ગળું સુકાતું હશે, કેટલા હેરાન થતા હશે બાળકો। એટલે આ મુસાફરો માટે મારે કંઈક કરવું છે। એટલે એમણે શું કર્યું ખબર? એક નાનું સિન્ટેક્સનું આઈસ બોક્સ હતું ને, ખરીદ્યું એના જ ખર્ચે પાછું। એવું નહીં કે ગવર્મેન્ટના ખર્ચે, એના જ ખર્ચે એક નાનું સિન્ટેક્સનું આઈસ બોક્સ ખરીદ્યું અને એની અંદર થોડી પાણીની બોટલ ભરી દીધી। એ પાછી એના જ ખર્ચે પાણીની બોટલ લીધી, હો એના જ ખર્ચે આઈસ બોક્સ લીધું અને એના જ ખર્ચે પાણીની બોટલ ખરીદી દીધી। અને જ્યારે બસ ઉપાડવાની હોય એ પહેલાં છે ને, પાણીની બોટલ ભરીને પછી આઈસ બોક્સમાં મેલી દે અને પાછો 10 રૂપિયાનો પાછો બરફ લઈ આવે, એ પાછો બરફ એના પૈસે જ લે, પાણી પણ એના પૈસે, આઈસ બોક્સ પણ એના પૈસે અને બરફ પણ એના પૈસે। એને ખબર કે હવે મુસાફર આવે છે અને બસ ભરાવાની છે, તરત 5 મિનિટ પહેલાં બરફ લઈ લે અને બરફ પણ એ આઈસ બોક્સમાં બોટલની ઉપર બરફ રાખી દે જેથી પાણી ઠંડુ રહે। અમદાવાદથી પાછા આવે ત્યારે પણ એ જ રીતે પાણીની બોટલો ખરીદે, બરફ લે અને પાણીની બોટલ ઉપર બરફ મેલ દે આઈસ બોક્સમાં, અને બસ જ્યારે ઉપાડે ને, જ્યારે બસ ઉપડે એટલે બધાની ટિકિટ કાપી લે, બધાની ખબર છે એસટી બસમાં જ્યારે એક કંડક્ટર જાય તો બધાની ટિકિટ તો કાપે જ, આ ટિકિટ કાપી લે પછી ફ્રી થઈને બેઠા હોય ત્યારે એ હનીફભાઈ, જેટલા મુસાફરો હોય ને એ બધા મુસાફરોને ઠંડુ પાણી આપે, બધાને ઠંડુ પાણી આપે। એટલું જ નહીં, નાના બાળકોને પાણી પીતા ન ફાવે બોટલમાં તો નાના ગ્લાસ પણ પોતાના ખર્ચે લાવી રાખે
અને નાના ગ્લાસમાં પાણી એ બાળકોને પીવડાવે. એવું નહીં ટિકિટ જ્યારે કાપે તો એમાંથી પૈસા કાપેલે એવું નહીં. ટિકિટના જે ખર્ચો થાય એટલો જ ટિકિટનો ખર્ચો લે, વધારે ન લે. તો નાના બાળકોને નાની પ્યાલીમાં પણ પાણી આપે, જેથી એ બાળકને નાના બાળકને સરળતા રહે, કોઈને બોટલમાં ન પણ ફાવે. એટલા માટે નાના ગ્લાસમાં પાણી આપી અને છોકરાને રાજી કરે. સરકારે ક્યારેય આની ક્યારેય નોંધ ન લીધી, છતાં પણ એને કોઈ પ્રકારનો ઉદ્વેગ ન થયો. એને એવી પણ ઈચ્છા ન થઈ કે મારો પગાર વધારે, એને એવી પણ ઈચ્છા ન થઈ કે મીડિયા મારી નોંધ લે, એને એવી પણ ઈચ્છા ન થઈ કે મારી જે સેવા છે એને બિરદાવવાનો એક તો પત્ર તો લખે મને સરકાર, એવી પણ ઈચ્છા ન થઈ. 12 વર્ષથી આ એકને એક કામ ઉનાળામાં કરે. મે એપ્રિલ મે જૂન જુલાઈ આ 4 મહિના સુધી ઉનાળામાં એ આ જ કામ કરે. કારણ કે ઉનાળામાં બધા ફરવા જનાર હોય, ઘણા બધા વેકેશન હોય, એટલા માટે આ 12 વર્ષથી આ હનીફભાઈ મુસાફરોના પેટ ઠારવાનું કામ કરે. બોલો, એક સમાજમાં એક આવી હિતભાવના રહેલી હોય, એને કોઈ પ્રકારનો સ્વાર્થ નથી, નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, કોઈ પ્રકારનું માન નથી, તો એ સેવા કરે છે, પોતાની જાતે બધું ખરીદીને સેવા કરે છે, તેવાને ધન્ય છે. એમાંથી આપણે શીખવું જોઈએ, એક સમાજમાં એક ગરીબ પરિસ્થિતિમાં જીવન વિતાવતા વ્યક્તિ જો આવું હિત ભરેલું કાર્ય કરતા હોય તો આપણે તો કરવું જોઈએ, અને હિત ભરેલા કાર્ય કરવાથી ભગવાન બહુ રાજી થતા હોય, બહુ રાજી થતા હોય. અને બીજાને સુખી કરવાને એના જેવું કોઈ મોટું પુણ્ય નથી, એમ આપણને જે સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે ને, એના જીવનો પણ આપણે જો દર્શન કરીએ ને તો પ્રત્યેક ક્રિયામાં આપણને એમને એવા સર્વજીવ હિતવાના ભાવનાના દર્શન થાય, જેમને કોઈ સ્વાર્થ ન હોય, અપેક્ષિત વિના ન હોય, છતાં જીવના ગુનાઓ દોષ સામું ન જોવે અને માત્ર ને માત્ર કલ્યાણની ભાવના રાખે અને ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ એ દ્રઢ કરાવે, તે તો એમની અહેતુકી પરમ કારુણિક કૃપા છે એ મહાપુરુષની. આપણે જોઈએ છીએ ને, નહીં જોતા, જેનો અનુભવ આપણે રાતે દિન કરીએ છીએ. કારણ કે એમના માટે એ જ સમૃદ્ધિ હોય છે, એમના માટે એ જ મૂડી હોય છે, એમના માટે એ જ મુખ્ય લક્ષ્ય હોય છે કે સર્વજીવ હિતાવહ. એ સત્પુરુષ પરમ ભક્ત મહામુનિના સદગુણને જાળવી રાખતા હોય છે. કારણ કે સત્પુરુષની એ જ મૂડી સાચી હોય છે કે પોતાના સદગુરુએ આપેલા સદગુણોને જાળવી રાખવા. સત્પુરુષ એ જ સાચા કે જે પોતાના સદગુરુ હોય એમણે જે સંસ્કાર આપ્યા હોય એ સાચવી રાખતા હોય અને નવપલ્લવિત રાખતા હોય. એ ક્યારેય પોતાના સદગુરુએ આપેલા સંસ્કારને છોડીને કોઈ કાર્ય નથી કરતા હોતા, અને એ જ એમની મોટાઈ, સિદ્ધાઈ અને સમૃદ્ધિ અને મૂડી હોય છે. એટલે સ્વામી એમ કહે છે કે ભૂત પ્રાણી ત્રણા હિતકારી. એ પરમ ભાગવત મહામુનિ કેવા છે? જીવના હિતકારી છે. ગમે એટલું થાય છતાં પણ એ જીવનું હિત જ કરતા. એટલે કહેવાય છે ને, કૃતે હિતેપી સંતો ગેર ધીરા કુરવંતી તદ હિતમ યથા શોષિતમપ્યમ વહ શૈત્યમ ઉષ્ણમ નૈત્યયઃ. અર્થાત સ્વયં સુપાતું પાણી ગરમ લોઢણ જેમ ઠંડુ કરે છે, એમ અજ્ઞાનીઓએ અહિત કરવા છતાં પણ ધીર સત્પુરુષો તેનું હિત જ કરતા હોય છે. એ પરમ ભાગવત મહામુનિ કેવા છે? ગમે એટલું એનું અપમાન કરી નાખે, ગમે એટલું એનું તિરસ્કાર કરી નાખે, છતાં પણ એ હિત જ કરતા હોય. કારણ કે એને કોઈ દોષ જ ન દેખાય. કોઈને દોષ જ ન દેખાય તો કોઈનું અહિત કરીએ કે? દોષ દેખાય ત્યારે અહિત થાય ને. પણ એ પરમ ભાગવત મહામુન કેવા હતા? હિત કરનારા હતા. કારણ કે જેને હરિ વિના બીજું કાંઈ દેખાય નહીં,
पिंड ब्रह्मांड थी पर होय ब्रह्म विद्या जी ने दृढ़ कर सांधी होय तो भाई हितकारी जो है ने तो ज भगवान इन पर रिजे ने हारे जेने गुणे रिज्या गिरिधारी रे एन पर भगवान रिजे छे ए परम भगत महानी महामुनि पर भगवान रिजेला छे एवानी वात स्वामी कहे छे के भूत प्राणी तना हितकारी रे एना आवा संत होय एज देश परदेश फरीने जीवना अगहरता होय छे। पुरुषोत्तम प्रकाशमा स्वामी निष्कळन स्वामी कहे छे ने संत देश परदेश फरे छे रे सहु जनना अगहरे छे रे एना दर्शन स्पर्श जे करशे रे ते तो भवजल पार उतरशे रे। आवा जे संतना कोई दर्शन करशे स्पर्श करशे भवजल थी पार थी जशे। एटले आपणे जे परम भागवत महामुनिना चरित्रमां जवाना छे ई एक एक वस्तु जे आ कीर्तनमां वर्णाव छे ने बधा ज आवशे के बधा ज एमने बधी जेवी घटनाओ एमने आवी होय छतां पण एनाथी ए पर होय एने गम्मे तेटली परिस्थिति आवे छतां पण एमां चलायमां न थया होय न थया होय चलायमां न थाय आन छतां जीवना हितकारी बने ए जो कोई करी शकतो होय ने ए तो परम भागवत महामुनि ज करी शके बीजू कोई न करी शके परम भागवत महामुनि करी शके। एटला माटे आजे आपणे त्रीजी कड़ीना माध्यमथी परम भागवत महामुनि ने समझवानो प्रयत्न कर्यो। आगळनी जे चौथी कड़ी छे एनी उपर आपणे काले जोईशुं। अहीं आपणे कथानो पूर्ण विराम करीए छीए। घनश्याम महाराजनी जय। श्रीपतिम श्रीधरम सर्वदेशरम भक्तिधरमात्मजम वासुदेहम हरे माधवम केशवम कामदम कारणम श्री स्वामी नारायण नीलकंठम भजे। घनश्याम महाराज।